શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ। આપણી ચેનલ ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ધર્મ પરિચય શ્રેણીમાં પધારેલા સર્વ સનાતન ધર્મ પ્રેમી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું। મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? મારા આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ, હર હર મહાદેવ। તો મારા વાલા સનાતન ધર્મ પ્રેમી મિત્રો, આજનો સનાતન ધર્મનો ખાસ આધ્યાત્મ વિષય ષડદર્શન તત્વદર્શનના ગ્રંથોનો સંક્ષિપ્ત પરિચય કાલે આપણે જોયો। તો આજે એ જ ષડદર્શન અંતર્ગત પ્રથમ દર્શન ન્યાય દર્શન, જે ગૌતમ મુનિ દ્વારા રચિત છે, જેમાં તર્કશાસ્ત્ર, પ્રમાણ અને બુદ્ધિની કસોટી એટલે કે આપણને ખોટા ભ્રમ અને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી પ્યોર લોજિક એટલે કે શુદ્ધ તર્ક દ્વારા સત્ય સુધી પહોંચાડવાનું અદ્ભુત વિજ્ઞાન એટલે કે ન્યાયશાસ્ત્ર। તો મિત્રો, આ શાસ્ત્રમાં આપણે આજ ખાસ ગૌતમ મુનિ દ્વારા 16 એવા કયા પદાર્થો છે જે આખા બ્રહ્માંડની રચના કરે છે, તો કઈ રીતે બ્રહ્માંડની રચના આ 16 પદાર્થો કરે છે, જે આપણે આ ન્યાયશાસ્ત્રના ગૌતમ મુનિના શુદ્ધ તર્ક દ્વારા આપણે જાણીશું। મિત્રો, દરેક સનાતન ધર્મનો ધર્મશાસ્ત્ર અને ધર્મ ગ્રંથ આવી જ રીતે વિસ્તારથી વિગતવાર માહિતી આપ ધર્મ વિશે જાણવા માગતા હોય તો ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો। અને મારો પ્રયાસ સનાતન ધર્મના જ્ઞાનને આપના સુધી પહોંચાડવાનો છે। એ જો આપને યોગ્ય લાગતો હોય તો શેર, લાઈક, કોમેન્ટ કરી ધર્મ ફેલાવવામાં સહકારરૂપ થશો। તો વધુ વાર ના લગાડતા મુખ્ય વિષય ઉપર આવીએ કે આજનું પ્રથમ દર્શન ન્યાય દર્શન। આ એવું અદ્ભુત શાસ્ત્ર છે જે આપણાને ખોટા ભ્રમ અને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી પ્યોર લોજિક એટલે કે શુદ્ધ તર્ક દ્વારા સત્ય સુધી પહોંચાડવાનું વિજ્ઞાન શીખવે છે। તો આપણે નક્કી કરેલી 14 સ્ટેપ પદ્ધતિ મુજબ, આદર્શ માળખા મુજબ ન્યાય દર્શનનો અતિ વિગતવાર અને સ્વતંત્ર ભાગ આપણે જોઈએ। તો ભારતીય દર્શન શ્રેણી ભાગ 1 ષડદર્શન, પ્રથમ ન્યાય દર્શન, જેને તર્કશાસ્ત્ર અને પ્રમાણ વિજ્ઞાન પણ કહે છે। ગ્રંથનું નામ અને સામાન્ય વિગત, તો તેનું નામ ન્યાય દર્શન છે અથવા ન્યાય સૂત્ર છે। આનું મહત્વ, તો સનાતન ધર્મના 6 આસ્તિક દર્શનોમાં સૌ પ્રથમ અને સૌથી મહત્વનું દર્શન છે। ન્યાય શબ્દનો અર્થ થાય છે કે જેના દ્વારા મનુષ્ય કોઈ ચોક્કસ નિષ્કર્ષ પરિણામ ઉપર સત્ય સુધી પહોંચી શકે, એટલે કે વિશ્લેષણ કરવું। આ શાસ્ત્રને તર્કશાસ્ત્ર, લોજિક પણ કહે છે, પ્રમાણશાસ્ત્ર પણ કહે છે, આન્વિષિકી વિદ્યા પણ કહે છે। તો આ સંત પરંપરાના કોઈ પણ ગ્રંથનો અર્થ સમજવા માટે આ ન્યાય દર્શનનું જ્ઞાન મેળવવું અનિવાર્ય છે, એટલે કે ફરજિયાત છે। અને આ શાસ્ત્ર સમજ્યા સિવાય બીજા કોઈ શાસ્ત્રો આપણે સમજી ના શકીએ તર્કશાસ્ત્રના। તો આના ગ્રંથકાર, રચનાકાર ઋષિ તો મહર્ષિ ત્રિકાળદષ્ટિ, મહર્ષિ ગૌતમ ઋષિ આમનું નામ છે। અને તેમને ઋષિ અક્ષયપાદ એટલે કે જેમની ઓખો ચરણમાં છે એવું પણ કહેવાય છે, અને સતી અહલ્યાના પતિ થાય। તો મિત્રો, એવી કથા છે કે તેઓ સદાય ચિંતન અને વિચારમાં એટલા ડૂબેલા રહેતા કે એકવાર એ ચાલતા ચાલતા કૂવામાં પડી ગયા ત્યારે ભગવાને તેમને ચરણમાં પણ દષ્ટિ એટલે કે ઓખો આપી, જેથી તેઓ ક્યાંય પડે નહીં। તો મિત્રો, ગ્રંથકાર કે આખા શાસ્ત્રને ટૂંકા અને ધારદાર સૂત્રોમાં પરોવવાનું કાર્ય સ્વયં મહર્ષિ ગૌતમે ન્યાય સૂત્રના રૂપમાં કર્યું છે। ત્રીજો પોઈન્ટ, ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને આનો ઉદ્ભવકાળની પરિસ્થિતિ। તો એવી પરિસ્થિતિ ભારતમાં વૈદિક વિચારોની સામે અનેક નાસ્તિક અને ભ્રમિત કરનારી વિચારધારાઓ એ સમયમાં પ્રગટ થઈ રહી હતી, જે સમાજમાં અંધશ્રદ્ધા અને તદ્દન ખોટા તર્ક ફેલાવતી હતી। કોઈ પણ વ્યક્તિ ગમે તેવો દાવો કરીને લોકોને
આડે માર્ગે દોરી જતી હતી જેવી પરિસ્થિતિ હાલ કળિયુગમાં ચાલી રહી છે મિત્રો। તો આ પરિસ્થિતિમાં સમાજને સત્ય અને અસત્યનો ભેદ પારખવા માટે એક અદાલત જેવા બૌદ્ધિક કાયદાની જરૂર હતી। તો આ જરૂરિયાત પૂરી પાડવા માટે મહર્ષિ ગૌતમે ન્યાયશાસ્ત્ર પ્રગટ કર્યું, જેથી બુદ્ધિની કસોટી પર કસીને જ સત્યનો સ્વીકાર થાય, કેવળ બીજાના મત માની લેવાથી નહીં। તો મિત્રો, આનો મુખ્ય વિષય વસ્તુ અને કેન્દ્રીય સિદ્ધાંત શું છે? તો આનો મુખ્ય વિષય છે કે જ્ઞાન મેળવવા માટેના સાધનો। તો આમાં એક પ્રમાણ એટલે કે બુદ્ધિના વિષયો, બીજું પ્રમેય એટલે કે સંશય શંકા, ત્રીજું વાદ વિવાદ કરવાની વૈજ્ઞાનિક રીતો એટલે કે વાદ જલ્પવાદ અને વિતંડળાવાદ, અને ચોથું ખોટા તર્કની ઓળખ એટલે કે હેત્વાભાસ। તો મિત્રો, કેન્દ્રીય સિદ્ધાંત આ ન્યાયશાસ્ત્રનો, તો ન્યાય દર્શનનો મૂળ સિદ્ધાંત એ છે કે જ્યાં સુધી સાચું જ્ઞાન એટલે કે તત્વજ્ઞાન ન મળે ત્યાં સુધી મનુષ્ય દુઃખમાંથી કદી પણ મુક્ત થઈ શકતો નથી। અને સાચું જ્ઞાન મેળવવા માટે બુદ્ધિ અને તર્ક શુદ્ધ હોવો જોઈએ। તો આ દર્શન પૃથ્વી પરના પદાર્થો, આત્મા અને ઈશ્વરના અસ્તિત્વને તાર્કિક પુરાવો દ્વારા સિદ્ધ કરે છે। મિત્રો, પાંચમો પોઈન્ટ આની સંવાદ શૈલી। તો આ શાસ્ત્ર અત્યંત તાર્કિક, વિશ્લેષણાત્મક, પ્રશ્નોત્તરી અને સૂત્રાત્મક શૈલી આમાં છે। આમાં કોઈ વાર્તા નથી, પરંતુ ગણિતના સમીકરણો જેવી ધારદાર દલીલો અને કાયદાકીય શુદ્ધતા છે। જેવી રીતે વકીલ ધારદાર દલીલો કરે છે એવી દલીલો છે। કુલ અધ્યાય, તો આના કુલ 5 અધ્યાય છે। દરેક અધ્યાય 2 ભાગમાં વહેંચાયેલો છે, તેને આહિક કહે છે, એટલે કે કુલ 10 આહિક છે। 5 અધ્યાય, 1 અધ્યાયના 2 આહિક, કુલ 16 પદાર્થ। તો આખા બ્રહ્માંડ અને તર્કને સમજવા માટે મહર્ષિ ગૌતમે 16 પદાર્થો એટલે તત્વોની રચના કરી। તો મિત્રો, આ 16 પદાર્થો સમજી લેવાથી આખા બ્રહ્માંડની રચના એકદમ સરળતાથી સમજાઈ જાય છે। આપણે પાછળથી આની વિગતવાર ચર્ચા કરીશું। આમાં કુલ સંખ્યા તો 528 સૂત્રો છે। 7મો પોઈન્ટ, પ્રમુખ ભાગોનો સંક્ષિપ્ત પરિચય। તો ન્યાય દર્શનના 16 પદાર્થોમાં મુખ્ય નીચે મુજબ છે। એક પ્રમાણ એટલે કે જ્ઞાન મેળવવાની સાચી રીત, બીજો પ્રમેય જેના વિશે જ્ઞાન મેળવવાનું છે તે, ત્રીજું સંશય કે મનમાં જાગતી શંકા જે જ્ઞાનની શરૂઆત છે, ચોથું વાદ જલ્પ વિતંડળા તો ચર્ચા કરવાની 3 રીતો, સાચું જાણવા માટેની ચર્ચા, જીતવા માટેની કૂટક ચર્ચા અને માત્ર સામેવાળાને તોડવા માટેની નકારાત્મક ચર્ચા। આ 3 વાદ છે। મિત્રો, વિસ્તારથી પછી જોઈએ। પહેલો 8મો પોઈન્ટ જોઈએ કે ગ્રંથના મહત્વના સૂત્રો અને એનો અર્થ। તો ન્યાય દર્શનનું સર્વપ્રથમ સૂત્ર અને પાયાનું સૂત્ર અધ્યાય 1 શ્લોક 1 સૂત્ર 1। તો પ્રમાણ, પ્રમેય, સંશય, પ્રયોજન, દૃષ્ટાંત, સિદ્ધાંત, અવયવ, તર્ક, નિર્ણય, વાદ, જલ્પ, વિતંડળા, હેત્વાભાસ, છલ, જાતિ, નિગ્રહ, સ્થાનોના તત્વજ્ઞાનાદ, અપવર્ગાદિ ગમક। તો આનો અર્થ થાય કે પ્રમાણ, પ્રમેય, સંશય વગેરે આ 16 પદાર્થોના તત્વજ્ઞાન એટલે સાચા સ્વરૂપને સમજવાથી મનુષ્ય અપવર્ગ એટલે કે પરમ મોક્ષની પ્રાપ્તિ થાય છે। તો મિત્રો, સાથે સાથે ન્યાય દર્શન મુજબ સાચું જ્ઞાન મેળવવાના 4 રસ્તા છે। 4 પ્રમાણ છે કે એક પ્રત્યક્ષ પ્રમાણ કે જે આ ઓખ, કાન વગેરે ઇન્દ્રિયો દ્વારા દેખાય એને પ્રત્યક્ષ પ્રમાણ કહેવાય। બીજું અનુમાન પ્રમાણ, જેવી રીતે ધુમાડો જોઈને અગ્નિનું અનુમાન થાય છે। ત્રીજું ઉપમાન પ્રમાણ, જે સમાનતાના આધારે કોઈ અજાણી વસ્તુને સમજવી, અને ચોથું શબ્દ પ્રમાણ, આપ્ત પુરુષ એટલે કે સાચા ઋષિ વેદ શાસ્ત્રોના વચનોને સત્ય માનવા। તો મિત્રો, આ 4 પ્રમાણ પછી 9મો પોઈન્ટ આવે છે કે વ્યવહારુ દૃષ્ટાંતો। તો અદાલત અને પંચાયતના મહાવાક્ય।
મહર્ષિ ગૌતમે દુનિયાને સાબિતી આપવાનું સાક્ષાત વૈજ્ઞાનિક મોડેલ આપ્યું છે, જેને પંચાવયવ એટલે કે 5 સ્ટેપનું લોજિક કહે છે, જે આજે દુનિયાભરની તમામ અદાલતો આ 5 સ્ટેપને ફોલો કરીને 5 સ્ટેપ પર જ ફેસલો કરે છે. પહેલું સ્ટેપ પ્રતિજ્ઞા એટલે કે દાવો કરવો, બીજું સ્ટેપ હેતુ એટલે કે કારણ આપવું, ત્રીજું સ્ટેપ ઉદાહરણ એટલે કે પુરાવો આપવો, ચોથું સ્ટેપ ઉપનય એટલે કે સરખામણી કરવી, અને પાંચમું સ્ટેપ નિગમન એટલે કે ફાઇનલ નિર્ણય કરવો. તો જેવી રીતે આ પર્વત પર અગ્નિ છે તો આ પ્રતિજ્ઞા થઈ, દાવો થયો. બીજું કારણ આપવું કે ત્યાં ધુમાડો દેખાય છે એટલા માટે અગ્નિ છે એટલે હેતુ થયું. ઉદાહરણ તો જો ધુમાડો હોય તો અગ્નિ હોય, જેમ કે રસોડું. પછી સરખામણી કરવી તો આ પર્વત પર પણ બરાબર એના જેવો જ ધુમાડો છે તો આને ઉપનયન કહેવાય. અને ફાઇનલ નિર્ણય સાબિતી એ જ સાબિત થાય કે પર્વત પર અગ્નિ છે. તો મિત્રો આ અદ્ભુત વૈજ્ઞાનિક પદ્ધતિ હજારો વર્ષ પહેલા આપણા ઋષિ મુનિઓએ આપી હતી. 10મો પોઈન્ટ વૈજ્ઞાનિક અને દાર્શનિક દૃષ્ટિકોણ. તો ઈશ્વર સિદ્ધિ અને કાર્ય તથા કારણ સંબંધ. તો ન્યાય દર્શન ઈશ્વરના અસ્તિત્વને સાબિત કરવા માટે અજોડ તર્ક આપે છે. મહર્ષિ ગૌતમ કહે છે કે આ સંસાર એક કાર્ય છે, ઇફેક્ટ છે. જેમ ઘડો પોતાના મેળે બનતો નથી, તેને બનાવવા માટે કોઈ બુદ્ધિશાળી કુંભારની જરૂર પડે છે, કોન્સર્ટની. બરાબર તેવી જ રીતે આટલી વ્યવસ્થિત સૃષ્ટિ એટલે કે સૂર્ય, ગ્રહ, નક્ષત્રો પોતાની મેળે બની શકતા નથી. આને બનાવનારો અને નિયમો રાખનારી કોઈ સર્વોચ્ચ બુદ્ધિશાળી શક્તિ છે, જેને આપણે ઈશ્વર કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ. આ વિજ્ઞાનનો કાર્ય અને કારણ સંબંધનો નિયમ છે. મિત્રો 11મો પોઈન્ટ કે વર્તમાન સમયમાં આની ઉપયોગિતા શું? તો હાલ અંધશ્રદ્ધા અને ફેક ન્યૂઝ નો સોશિયલ મીડિયાના યુગમાં અફવાઓ અને ખોટી વાતો, ફેક ન્યૂઝ બહુ ઝડપથી ચાલે છે. તો ન્યાય દર્શન આપણને શીખવે છે કે કોઈ પણ વાત સાંભળીને તરત વિશ્વાસ ન કરવો. પહેલાં પૂછો કે આનો પ્રમાણ શું, આનો પુરાવો શું. તો આ ન્યાયશાસ્ત્ર આપણી વિચાર ક્ષમતાને એટલી પાવરફુલ બનાવે છે કે દુનિયાની કોઈ પણ વ્યક્તિ આપણને છેતરી કે ભ્રમિત કરી શકતી નથી. મિત્રો 12મો પોઈન્ટ આની મુખ્ય ટીકાઓ અને ભાષ્યો. તો ન્યાય સૂત્ર પર મહર્ષિ વાત્સ્યાયન ભાષ્ય સૌથી પ્રાચીન અને પ્રમાણભૂત મનાય છે. પાછળથી ગંગેશ ઉપાધ્યાયે નવ્ય ન્યાયની રચના કરી, જે ગણિત અને ભાષા વિજ્ઞાનના સર્વોચ્ચ શિખર માનવામાં આવે છે. તો મિત્રો આની 13મો પોઈન્ટ ફલશ્રુતિ અને નિષ્કર્ષ. તો જે મનુષ્ય ન્યાય દર્શનના તર્ક અને પ્રમાણ વિજ્ઞાનને સમજી લે છે, તેની બુદ્ધિ ભ્રમ, સંશય એટલે કે શંકા અને અજ્ઞાન સદાયને માટે નાશ પામે છે. તે જીવનના દરેક ક્ષેત્રમાં સાચો નિર્ણય લઈ શકે છે અને અંતે મોક્ષનો અપવર્ગ બને છે. તો મિત્રો આ વિદ્યાર્થીઓ માટે, મોટા મોટા નેતાઓ માટે, નોકરિયાત વર્ગ માટે, શેઠિયાઓ માટે આ ન્યાય દર્શન એ બેસ્ટ છે. એટલે કે એને સમજવાથી બુદ્ધિ વિકસિત થાય છે અને આપણે સાચા સત્ય સુધી પહોંચી શકીએ છીએ. તો જીવનના દરેક ક્ષેત્રમાં સાચો નિર્ણય અને અંતે મોક્ષ મેળવે છીએ. તો આનો નિષ્કર્ષ કે ન્યાય દર્શન એ સનાતન સંસ્કૃતિનો બૌદ્ધિક દીવો છે, જે મનુષ્યને અંધશ્રદ્ધાની ખીણમાંથી બહાર કાઢીને શુદ્ધ તર્કના પ્રકાશમાં દોરી જાય છે. મારા વાલા મિત્રો, સામાન્ય રીતે સામાન્ય લોકો ન્યાય દર્શનના માત્ર નામ સાંભળીને જ આગળ વધી જાય છે. પણ આજના સત્સંગને વિરામ આપતો પહેલાં આપણે મહર્ષિ ગૌતમ ઋષિ દ્વારા ન્યાયશાસ્ત્રના એ 16 તત્વોને, પદાર્થોને એક એક કરીને અતિ સરળ અને સંપૂર્ણ વૈજ્ઞાનિક વિશ્લેષણ સમજી લઈએ. ધર્મ સંસ્થાપનાર્થાય